Hello guys, welcome to Saidara Foods. This is our first video on YouTube. So please subscribe our YouTube channel. તો આજે મારી મમ્મી તમને શીખવવાની છે કે પાણીપુરીની પૂરી કેવી રીતના બનાવાય. તો વિડીયોને જોઈ લેવો અને વિડીયો ચાલુ કરવાના પહેલે ચેનલને કરો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. તો કરીએ સ્ટાર્ટ. આપણે લઈશું 1 વાટકી રવો, અડધી વાટકી મેંદો, જરૂરિયાત મુજબ મીઠું લઈશું, ચપટી ખાવાનો સોડા, બેકિંગ સોડા લઈ શકો છો તમે, અને હવે એને પ્રોપર મિક્સ કરીને પછી બરાબર બધું મિક્સ કરીને પછી એને હુંફાળા પાણીથી આપણે લોટ બાંધીશું. જરૂરિયાત મુજબ પાણી લઈએ અને ધીમે ધીમે એને મિક્સ કરીને લોટ બાંધતા જઈએ. લોટ એવો બાંધવો જો બહુ નરમ પણ ના હોય અને બહુ કઠણ પણ ના હોય. ધીમે ધીમે પાણી લેતા જવાનું જરૂરિયાત મુજબ અને એને લોટને બરાબર કેળવીને બાંધતા જવાનું. કણક બરાબર બંધાઈ જાય એ રીતના જ પાણી લેવાનું આપણે. બરાબર જરૂરિયાત મુજબ જ પાણી લેતી છું, તમે જોઈ રહ્યા છો. શકો છો કે મારી લોટની કણક બરાબર તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં 2-3 ટીપા તેલના લઈને એને બરાબર કેળવી લઈએ. એને બરાબર કેળવીને સીધું બરાબર તેલથી કેળવીને પછી આપણે એના ઉપર ભીનો કરેલું એક કપડું નાખવાનું છે અને 20 મિનિટ સુધી આપણે એને રેસ્ટ આપવાનો છે. 20 મિનિટ પછી આપણે એની પૂરી બનાવીશું. તમે જોઈ શકો છો આપણી 20 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ લોટને તેલવાળો હાથ કરીને થોડું મસળી લઈએ. બરાબર મસળીને પછી એને આપણે રોટલી જેટલા લુવા કરીને એક સરસ મસળીને એને બરાબર લુવો કરીને પછી એને આપણે રોટલી જેવું મણી લેવાનું છે. પાટલી પર તેલ લગાવવાનું છે. આપણે લોટનો યુઝ કરવાનો નથી. વેલણ પર તેલ લગાવીને પછી એક સરસ રોટલી વણવાની છે પતલી. લોહો ફેરવતા જઈને સરસ પતલી રોટલી વણી દેવાની છે. કોઈ પણ તરફથી રોટલીનો ભાગ જાડો હોવો ન જોઈએ. તમે જોઈ શકો છો કે મારી રોટલી વણાઈ ગઈ છે. જ્યાંથી આપણને જાડું લાગે ત્યાંથી પાતળું કરવાનું. આ રીતના સરસ રોટલી વણીને પછી આપણે એક ગોળાકાર સરખાવે એ રીતની પૂરી કરવા માટે મેં અહીંયા એક બોટલનું કેપ લીધી છે અને તેના દ્વારા હું પૂરી બનાવી રહી છું. એ રીતના એક સરખી પૂરીનો આકાર આપણો આવતો જશે. જોઈ શકો છો તમે એક સરખી પૂરી થતી છે. તમે જોઈ શકો છો આપણી પૂરી આ રીતના બની ગઈ છે. મેં એક થાળી લીધી છે, એમાં ટીશ્યુ પેપર રાખ્યું છે. તમે એક કપડું પણ રાખી શકો છો. આ રીતના પૂરી વણવામાં 2 ફાયદા થાય. એક તો આપણો ટાઈમ પણ બચે અને પૂરીનો આકાર પણ સરખો આવે. પાણીપુરીની પૂરીને આપણે કોઈ ભીના કટકાથી ઢાંકી દેવાની છે, કારણ કે એ સુકાઈ જાય તો સરખી પછી ફૂલતી નથી. આ જ રીતના હવે બીજો લુવો લઈને હું બીજી પૂરીઓ તૈયાર કરું. આટલી આપણું 1.5 વાટકી લોટમાં આપણે 50 જેટલી પૂરીઓ તૈયાર કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો હું બીજી પૂરી બનાવી રહી છું.
એ જ રીતના બધી પૂરીઓ આપણે તૈયાર કરી લેવાની. પાછી હું બોટલના કેપથી સેમ પ્રોસેસ કરી રહી છું. તમને આ જ પૂરીઓ હાથેથી વણીને બી હું બતાવીશ. હું હાથથી વણીને પણ બતાવી રહી છું. કેટલીક જગ્યા પર આપણને લંબગોળ આકારની પૂરીઓ મળે છે બજારમાં, એ પણ આપણે બનાવી શકીએ છીએ. હું અહીં 2-4 પૂરી લંબગોળ કરીને તમને બતાવી રહી છું. પૂરી બનાવતી વખતે આપણે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે પૂરીઓ ઉપરથી સુકાવી નહીં જોઈએ, માટે કપડું ઢકેલું રાખવાનું છે, તો જ આપણી પૂરીઓ પ્રોપર ફૂલશે. હવે મારી પૂરીઓ બધી વણાઈ ગઈ છે. હવે આપણે તેલમાં તરીશું. તેલ બરાબર ગરમ થાય પછી ધીમા ફ્લેમ પર આપણે એને રાખીશું. તમે જોઈ શકો છો હું કડછીથી પૂરીને દબાવતી જઈ રહું છું. પૂરી બરાબર ફૂલતી છે વ્યવસ્થિત. તેલને હાઈ ફ્લેમથી સ્લો ફ્લેમ પર લઈ જઈને આપણે પૂરી તરવાની છે. મેં પ્રથમ એક પૂરી નાખીને જોઈ લીધું, આપણું તેલ આવી ગયું છે. હું હવે બીજી પૂરી નાખું છું. તમે જોઈ શકો છો કે મારી પૂરીઓ સરસ ફૂલી રહી છે. જો એક વાતનું ધ્યાન રાખવાનું છે આમાં કે સ્લો ફ્લેમ પર પૂરી તરવાની છે, તો જ આપણું પડ કડક થશે. એકદમ હાઈ ફ્લેમ પર રાખીશું તો પડ કડક થશે નહીં. તમે જોઈ શકો છો કે હું ધીમે ધીમે પૂરીઓ તરું છું. તમે જોઈ શકો છો કે મારી પૂરીઓ તૈયાર થઈ ગઈ છે. હવે હું એને જારા વડે બહાર લઈ લઉં. જોઈ શકો છો કે કેટલી સરસ ફૂલેલી છે. તદ્દન બહાર મળે બિલકુલ એવી જ છે. તમે જોઈ શકો છો. આ જ રીતે હું બધી બીજી પૂરીઓ પણ તરી લઉં છું. તમે જોઈ શકો છો કે કેટલી સરસ ફૂલતી છે. એને ખૂબ જ ધીમા તાપે સરસ રીતના તેલ લઈને કરવાની છે. આ જોઈ શકો છો તમે કે મારી પૂરીઓ તૈયાર થઈ ગઈ છે અને સરસ ફૂલેલી છે. હું તમને પૂરી તોડીને બતાવું છું કેટલો સરસ અવાજ આવે છે. ખૂબ જ ક્રિસ્પી બની છે. વિડીયો ગમ્યો હોય તો ચેનલને કરો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. તો જલ્દી મળીએ બીજા વિડીયોમાં. ત્યાર સુધી ટેક ગુડ કેર ઓફ યોર હેલ્થ.